હે ગાઈસ, હવે આપણે જાય છીએ ભરાણા આજે. તો આજે યાનો શૂટિંગ કરી અમારા હાર્દિકભાઈ હોન્ડા હલાવે છે, એ તમે જોઈ શકો છો. આપણે ત્યાં હવે સીધા ભરાણા સીધા ખજૂડા આપણે આઈડી આપણા હાર્દિક હોન્ડા હલાવે છે, તમે જોવો. તો ગાઈસ આપણે હવે જાય છે અહીંયાથી સીધા ભરાણા જંગેશ્વર. આપણે અહીંયા હાર્દિક આપણી હોન્ડા હલાવે છે અને હલાવવાના દીધી તો ગાઈસ આપણે હવે અહીંયા ઝીંગેશ્વર પહોંચી ગયા છીએ મહાદેવે. આ રહ્યા આપણો હાર્દિક જાય છે આપણી મોર. અમારે ત્યાંનું જૂનું મંદિર છે, બહુ પહેલાનું છે. અમારે અવળિયા લિંગ છે એ અમારે વર્ષે વર્ષે મોટી થાય છે. દર વર્ષે ચોખા જેટલી વધે છે દર વર્ષે અવળિયા લિંગ અમારે અહીંયા લિંગેશ્વર મહાદેવે ભરાણા. નમઃ શિવાય, નમઃ શિવાય બોલ. તો આટલી गाइस अभी भाई जाए है
મને હરવો કરી નાખ ને મને હરકો ડાંડો કરી નાખ ને મોટ તો ગાઈસ આપણે અહીંયાથી નીકળી ગયા છે ગજોડા માટે દર્શન કરીને માંથી નીકળી ગયા હવે આપણે જાય સીધા અહીંયાથી ગજોડા જાય સીધા આપણે જવાના ગજોડા વાછડા દાદાના મંદિરે કાલે મૂકી દેવાય એની માટે કાલે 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 જોઈ કદાચ પછી સોમવારે ગાઈસ ફોરેસ્ટ એરિયા છે એવડું આ બધું આ તમે જેટલો જવો હોય બધે ફોરેસ્ટ એરિયા છે એવડો આ બધો ફોરેસ્ટ એરિયા છે આ વળી જાય હવે કઈ છે હવે આ બાજુ જવાનું આ માર્કેટ જવાનું આ સીધે સીધો જ છે હા ખેતરવાળા રોડ ખેતરવાળા રોડ ઉપર આપણે પહોંચી ગયા છીએ કંઈ વાવેલું નથી આ બાજુ બધું વાવેલું ખેતરવાળો રોડ સારો એમ તો કે તું આપણે પહોંચી ગયા છે વાછડાના મંદિરે પાર્કિંગ ખાલી છે તો પાર્કિંગનો બોર્ડ અહીંયા મારેલો અહીંયા રાખી દો તમારી વધારે આગળ ન લઈ જાય એરી વાછડાનું મંદિર તો ગાઈસ હવે હું ને હાર્દિક બે હાલીને જાય છે વાછડાનું મંદિર કોરા કે વધારે ઊંડા આપણે આગળ લઈ જઈ શકતા બેન લાગેલો કલાક બેહું રખડે ને મેચ ચાલુ થઈ જાય તો મેચ ચાલુ થઈ જાય કેટલા વાગી ગયો 5 વાગી ગયા પહોંચી ગયા લગભગ બધા ભેરા થતા
બૂટ ચંપલ ઉતાર નાખો કેમેરો લાવ કાકા ઈ તો અલાઉડ જ નહીં. જોગોડ હોત તો વરી ના હોય. જોગોડ હોત તો વરી ના હોય. આયરી વાસડા દાદાનું મંદિર એવડી મોટી ધજા છે, કજુડા છે આ બાજુથી છે. એ બાજુ ક્યાં તો ખોટા રસ્તે ક્યાં એ વાછડા દાદા હા અહીં સાયરી વાછડા દાદાનું મંદિર. અહીંયા ઘણી બધી મૂર્તિ તમે જોઈ શકો. પ્રાણ પ્રતિષ્ઠા પાછી કરી છે જૂની મૂર્તિઓ. પકડ ખોલું અંદર ક્યાં હોય હવે હાર્દિકની કેમેરા પકડાઈ દીધો છે આપણે. અમારે બ્રાઇટનેસ ઓછી થાય છે. બ્રાઇટનેસ ઓછી નથી, ઓટોમેટિક ઉપર નીચે થાય છે. ઓટો બંધ કરી નાખાય ને તો ઓટો બંધ ખબર નહીં કઈ બાજુ શાંતિ વાળો માહોલ છે. ભાઈ શું કહેવાનું તમારું? બસ કાંઈ નહીં, હવે શાંતિ હોય તો કેવી મજા આવે. હા ઓલું પાણી દેવાનું જવારમાં ઉઠીને કામ નહીં ડેઈલીનું હરડનું હું તો આજે દેવું હતો, તું નહોતો આવ્યો આજે. કામ ફોન કર્યો ત્યારે હું 12 વાગે હા ભાઈ ઉઠો છું હજી હમણાં 12 વાગે. શું કરીએ નીંદર અમારી આવે તો અમારે કે નીંદર એમતા ના કહેવાય કે ના આવતી તું. સવારે વહેલું હોઈ જાય, 5 વાગે ન હોય સવારના તો વહેલું હોઈ જાય. સવારના 5 વાગે હોય તો પછી ક્યાંથી નીંદર ન આવે? તમારી પબજી બંધ છે એટલે. હા બસ હા બાકી તો ફ્રી ફાયર બહુ ચાલુ હોય ને. તો ગાઈસ અહીંયા આપણે વાછડા દાદાના મંદિરેથી નીકળી ગયા છીએ. હવે આપણે સીધા જવાના છીએ તારે ક્રિકેટ રમવા. હાર્દિક રમતો હું તને રમવા નદી હે શું કહો? નાનકડી નદી છે. વરસાદ હોય ત્યારે વધુ મોટી થઈ જાય. હે અહીં તો એમ જ હોય ને ભાઈ. હે વિમાન બનાવ ને. હા